ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. હવે આજે આપણે ઇંગ્લિશની અંદર જે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ તે ટોપિકનું નામ છે અ પેરેગ્રાફ. જો મિત્રો 9મા અને 10મા ધોરણમાં બંને ધોરણમાં આ પેરેગ્રાફ તો તમે શીખી જ ગયા છો. ઘણા સમયથી પેરેગ્રાફ તમે લખતા આવો છો, પણ પેરેગ્રાફ એટલે શું? તો મિત્રો હવે જાણી લો. પેરેગ્રાફ એટલે કે એક ફકરો છે. પહેલા આપણે નિબંધ લખતા. એ નિબંધ છે એ ઘણો મોટો હતો. નિબંધની લેન્થ છે એ વધારે હતી, એના માર્ક્સ સારા હતા, વધારે હતા. હવે આ બધા જે ટોપિક તમે ડે બાય ડે ભણતા જશો તો 10મા ધોરણની અને 9મા ધોરણની અંદર આ બંને ટોપિક આવે જ છે. આની પહેલા મેં તમને ઈમેલ કરાવ્યો. હવે અહીંયા જે હું તમને કરાવું છું એનું નામ છે પેરેગ્રાફ. તો સૌથી પહેલા પેરેગ્રાફ કઈ રીતે લખાય, પેરેગ્રાફનું ફોર્મેટ શું, સંપૂર્ણ માહિતી પેરેગ્રાફની હું તમને આપી દઉં છું. પેરેગ્રાફ સૌપ્રથમ, જો મિત્રો 10મા ધોરણની અંદર તો ખાસ ધ્યાન જ રાખવાનું છે કે પેરેગ્રાફ છે એ અમુક ટોપિક ઉપર જ પૂછાય, એનાથી વધારે લગભગ કંઈ હોતું નથી. અમુક પેરેગ્રાફ છે એના ટોપિક હોય. તમને રેડિરેક્ટર છે એમાં અને જે પટેલની ઘણા બધા મટીરીયલ્સ છે એની અંદર સૌપ્રથમ એના ફોર્મેટ્સ આપ્યા હશે કે આ રીતે તમારે ફોર્મેટ વાઇઝ તમારે લખવાના છે. તો જેમ જેમ આપણે આગળ વધીશું એમ હું તમને એના ફોર્મેટ પણ જણાવતો જઈશ, પણ આજે ઉદાહરણ સ્વરૂપે માત્ર એક પેરેગ્રાફ આપણે લીધેલો છે. તો એના ફોર્મેટ કયા કયા હોય? તો સૌપ્રથમ ફોર્મેટની અંદર માય ફેવરેટ કોઈ પણ પર્સન વિશે વાત કરી હોય. માય ફેવરેટ પર્સન એટલે કે વ્યક્તિ. કોઈ વ્યક્તિ વિશે વાત કરી હોય, માય ફેવરેટ પર્સન, તો કોઈ પણ હોઈ શકે. માય ફેવરેટ ડોક્ટર, માય ફેવરેટ એન્જિનિયર, કોઈ પણ પ્રોફેશન હોઈ શકે અથવા તો કોઈ પણ જે વ્યક્તિ છે એ હોઈ શકે. તો કોઈ ટીચર આપણે ગમતા હોય, કોઈ ડોક્ટર છે એ સારા લાગતા હોય, પછી કોઈ એન્જિનિયર છે, એવા કોઈ પણ વ્યક્તિ માય ફેવરેટ પર્સન. પછી એમાં મહાન વ્યક્તિઓ પણ આવે, જેમ કે માય ફેવરેટ પર્સન મહાત્મા ગાંધીજી, માય ફેવરેટ પર્સન સરદાર વલ્લભભાઈ પટેલ, માય ફેવરેટ પર્સન ચાચા નહેરુ. તો આ મિત્રો ઘણા બધા એવા પર્સન્સ છે, ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે આપણને ફેવરેટ હોય. તો એ ફેવરેટ છે એની વિશે કઈ રીતે નિબંધ લખવો એ પણ હું જણાવીશ. પછી એના ફોર્મેટ કયા છે એ પણ જણાવીશ. પછી છે નેક્સ્ટ ટોપિક અ વિઝિટ ટુ અથવા તો એન અવર એટ. તો આ સ્થળ દર્શાવે છે. સૌથી પહેલા માય ફેવરેટ છે એની અંદર પહેલા વ્યક્તિ દર્શાવે, પછી સ્થળ દર્શાવે. તો મિત્રો સ્થળ છે એ ઘણા બધા હોય. જેમ કે તમે કોઈ મંદિરે જાઓ એ પણ તમને ગમે, કોઈ મસ્જિદે જાઓ એ પણ ગમે, કોઈ જગ્યાએ પ્રવાસમાં જાઓ એ પ્રવાસનું સ્થળ પણ તમને ગમે. તો આવા ઘણા બધા એવા સ્થળો છે જ્યાં તમે વિઝિટ લ્યો તો તમને ગમે. આની અંદર એક અપવાદ છે. એક હોસ્પિટલ, પોલીસ સ્ટેશન, ત્યાં વિઝિટ કરવા કોઈ ના જાય, નોર્મલી કોઈ વિઝિટ કરવા ના જાય, એટલે એ અપવાદ છે. તો અ વિઝિટ ટુ અ ગાર્ડન, અ વિઝિટ ટુ આબુ, અ વિઝિટ ટુ માય ફેવરેટ પ્લેસ. અહીંયા માય ફેવરેટ એટલે ઓન અવર એક કલાક અમે ક્યાં ગઈ, તો એની વિશેના આખા ફોર્મેટ છે. અને ત્રીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેસ્ટિવલ્સ. આના સિવાય બહારનું લગભગ કંઈ નહીં હોય. ફેસ્ટિવલ્સ એટલે શું? તહેવારો. માય ફેવરેટ ફેસ્ટિવલ કોઈ પણ હોઈ શકે. આપણો હિન્દુ તહેવાર છે એમાં ઘણા બધા તહેવાર છે, મુસ્લિમ તહેવારમાં ઘણા બધા તહેવાર છે, ક્રિશ્ચિયન છે, કોઈ પણ ધર્મના ઘણા બધા તહેવાર હોય. તો પોતે પોતાની રીતે નિબંધ લખી શકે છે. જે પેરેગ્રાફ છે શું લખી શકે? તો કે એ તહેવારોમાં શું થાય? માય ફેવરેટ ફેસ્ટિવલ દિવાળી. તો દિવાળીની અંદર આપણે શું કરીએ છીએ? નોર્મલી દિવાળી છે એ થોડો લોંગ તહેવાર છે. ધનતેરસથી શરૂ થાય, એટલી બધી માહિતી છે. ધનતેરસ, કાળી ચૌદસ, પછી દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ. આ 5 તહેવારનું કોમ્બિનેશન છે દિવાળી. જે એવું ના લખવું હોય તો માય ફેવરેટ ફેસ્ટિવલ દિવાળી. એ દિવાળીની અંદર આપણે શું લખી શકીએ? તો કે એ ટાઈમે શું કરી? નવા કપડાની ખરીદી કરી, પછી રંગોળી કરી, પછી જે દિવાળીની નાઈટ હોય ત્યારે શું થાય? તો કે ફટાકડા ફોડી. જો ઇતિહાસ ખબર હોય તો પછી રામ ભગવાન ત્યારે પધાર્યા હતા, બરોબર, એવી બધી માહિતી આપણે લખી શકીએ છીએ.
તો ઈ માય ફેવરેટ ફેસ્ટિવલ. તો મિત્રો ત્રણેય પોઈન્ટ તમને સમજાઈ ગયા, માય ફેવરેટ, વિઝિટ ટુ અને ફેસ્ટિવલ. તો મિત્રો આની અંદર આજે હું તમારી સમક્ષ એક નિબંધ લઈને આવ્યો છું જેનું નામ છે માય ફેવરેટ ટીચર. તો એની સૂચના જે બોર્ડની અંદર પણ આવી જોઈ છે કે રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 150 150 વર્ડ્સ, 200 વર્ડ્સ, 250 વર્ડ્સ. જેવા માર્ક્સ પણ અહીંયા 6 માર્ક એટલે 150 વર્ડ્સ. એટ ગિવન ટોપિક 6 માર્ક્સ. 6 માર્કનો નિબંધ પૂછાય છે, પેરેગ્રાફ 6 માર્કનો પેરેગ્રાફ પૂછાય છે 10મા ધોરણમાં. 9મા ધોરણમાં પણ 6 માર્કનો પેરેગ્રાફ પૂછાય છે. તો જે ટોપિક આપ્યો હોય એની ઉપર આપણે પેરેગ્રાફ છે એ શું કરીએ છીએ, લખી શકીએ. તો પેરેગ્રાફ જે લખવાનો હોય ત્યારે એની પૂર્વ તૈયારી વ્યવસ્થિત કરવાની. કોઈ પણ રીતે લખી નાખવાનું એવું નહીં. બહુ વ્યવસ્થિત લખશો તો માર્ક પૂરેપૂરા લગભગ આવશે. તો જો મિત્રો અહીંયા જે કોઈ શબ્દ નહીં સમજાય એની લિસ્ટ હું તમને અહીંયા લખી દઈશ. સૌપ્રથમ હેડિંગ શું છે, માય ફેવરેટ ટીચર, એટલે કે મારા પ્રિય શિક્ષક. મારો પ્રિય વ્યક્તિ છે એ પહેલો ટોપિક છે ને, માય ફેવરેટ વ્યક્તિ વિશે વાત છે એટલે ટીચર. ચાલો શરૂ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ, there are so many people are coming day by day in our life. There are so many people. આપણા જીવનમાં દિવસે ને દિવસે ઘણા બધા વ્યક્તિઓ આવતા જતા હોય છે. પહેલો અર્થ એ થાય, જો ફરીથી there are so many people are coming day to day in our life. દિવસે ને દિવસે આપણા જીવનમાં ઘણા બધા વ્યક્તિઓ આવતા હોય છે. પણ but some people are remember for very long time. But some people are remember. પણ remember એટલે યાદ રાખવું. પણ ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે આપણને ખૂબ જ લાંબા સમય સુધી યાદ રહે છે. આવું એક નાનું હેડિંગ બાંધવાનું. So such people affect on us for very long or lifetime on us. તો મિત્રો આ સમજાણું, ઘણા બધા વ્યક્તિઓ છે જે આપણી ઉપર લાઈફ ટાઈમ એટલે કે so such people affect on us for very long or lifetime. કે આવામાંથી ઘણા બધા એવા વ્યક્તિ હોય છે કે જે આપણી ઉપર ખૂબ જ લાંબા સમય સુધી અથવા જીવનભર આપણી ઉપર અસર કરી જાય છે, આપણી ઉપર એની છાપ છોડી જાય છે. તો મિત્રો આવું સુંદર આપણે હેડિંગ બાંધ્યું છે. હવે મેઇન ટોપિક ઉપર આવીએ. આવું હેડિંગ તમે બે રીતે લખી શકો અથવા આખો ફકરો એકસાથે લખી શકો. અહીં જે આ હેડિંગ છે એ એનું પ્રસ્તાવના છે, ઇન્ટ્રોડક્શન છે. આપ પણ લખી શકો ને ડાયરેક્ટ ફકરો લખવો હોય તો એમાં કઈ વાંધો નથી. તો મિત્રો હવે a teacher is such a person. એક શિક્ષક છે, person એટલે my favorite, person એટલે વ્યક્તિ. તો ટીચર એટલે કે શિક્ષક એક એવો વ્યક્તિ છે who gives us not only books knowledge, કે માત્ર આપણને બુકનું નોલેજ, પુસ્તકોનું જ જ્ઞાન આપે એવો નથી, પણ but they are life builder of each student in right meaning. Right meaning એટલે કે ખરેખર સાચા અર્થમાં શું છે, they are life builder. તેઓ જીવનના ઘડવૈયા છે, કોઈ પણના જીવનના ઘડવૈયા છે. each student in right meaning, દરેકે દરેક જે સ્ટુડન્ટ છે એને ખાલી વિષયના જ્ઞાન આપે એવું નથી, પરંતુ એના જીવનના ઘડવૈયા છે. જીવનના ઘડવૈયા સાથે એની સરખામણી કરવામાં આવી છે. પછી માય ફેવરેટ ટીચર ઇઝ મિસ્ટર ધીમંત શાહ સર. અહીંયા લખવામાં આવ્યું છે કે મારા પ્રિય શિક્ષક છે એ મિસ્ટર શ્રીમાન ધીમંત સાહેબ છે. ધીમંત શાહ સર છે એ મારા ખૂબ જ પ્રિય શિક્ષક છે. શા માટે એની આગળ વાત કરી છે. He is my favorite teacher. તે મારા ખૂબ જ પ્રિય શિક્ષક છે. He studies us social science. મિત્રો કયો વિષય ભણાવે છે, તો અહીં સામાજિક વિજ્ઞાન નામનો વિષય એ અમને ભણાવે છે એવું કહેવામાં આવે છે. તો he teaches us with his method. તેની જ ખૂબથી આગવી જે મેથડ છે, જે મેથડ એટલે કે રીત, એ પોતાની રીતે, પોતાની આગવી રીતે, પોતાની વ્યવસ્થિત રીતે જે ભણાવે છે. which make difficult questions so easy. કે જે પ્રશ્ન જવાબ આપણે અઘરા લાગતા હોય, ખૂબ જ અઘરા કે લોંગ હોય અથવા તો ડિફિકલ્ટ લાગતા હોય, તે અઘરા પ્રશ્નો પણ આપણને ખૂબ જ સહેલી રીતે શીખવાડી દે છે એની ખુદની મેથડથી. પછી which make difficult, he explained the question answer in his particular method.
તે તેની ખુદની મેથડ હોય, ખુદની રીત હોય. દરેક શિક્ષકની અલગ અલગ ભણાવવાની રીત હોય. તો પોતાની જ રીતે એ એટલી સરળતાથી ભણાવી દીધી કે દરેક ક્વેશ્ચન છે, દરેક આન્સર છે એ ખૂબ જ ઈઝી આપણને લાગે, ખૂબ જ વ્યવસ્થિત રીતે આપણને ભણવામાં લાગે. He also gives us homework. ભાઈ શિક્ષક છે એ ભણાવે ખાલી એટલું નહીં, હોમવર્ક એ આપે. જો શિક્ષક હોમવર્ક આપે અને બાળકો કરે તો જ બેયનું હાઈલા રાખે. નહીતર જો શિક્ષક ભણાવ્યા રાખે, બાળકો કઈ કરે નહીં તો પછી એમાં કઈ ભણવામાં લાગે નહીં. તો એ હોમવર્ક પણ આપે છે. એન્ડ રેગ્યુલરલી છે કે ખાલી આપી દે એવું નથી, રેગ્યુલરલી હંમેશા નિયમિત રીતે એ અમારું હોમવર્ક પણ ચેક કરે છે. If we forget any time, he asks us. તે ભાઈ અમે ઘણીવાર હોમવર્ક ભૂલી પણ જાય છે તો એમને પૂછે છે કે ભાઈ કેમ ભાઈ તમે હોમવર્ક શા માટે ભૂલી ગયા છો? હોમવર્ક કરવાનો ભૂલી ગયા છો? હોમવર્કની બુક ઘરે રહી ગઈ છે, કરેલું છે છતાં, કે પછી ક્યાંય બહાર ગયા છો? એવું અમને શાંતિથી શાંત મગજે પૂછે છે, બેટા શું થયું તો કેમ હોમવર્ક ભૂલી ગયા? ડાયરેક્ટ ખીજાય એમ નહીં. પણ and if the reason is loyal, he forgives us. અને જો એવું લાગે કે ભાઈ સામેવાળો સાચું બોલે છે સ્ટુડન્ટ કે સાહેબ અમે બહાર ગયા હતા એટલે નથી થયું, મારા પપ્પાને પૂછી જો, અને જો એવું લાગે કે ભાઈ વ્યવસ્થિત રીતે આન્સર આપ્યો તો એ પછી માફ પણ કરી દે. પછી if we forget any time, forgive us. તો એટલે છતાં પણ, તો એટલે જો કે though he is strict in all way. જો કે એ બધી રીતે, always એટલે બધી જ રીતે, સ્ટ્રિક્ટ એટલે કેવા છે? કડક જ છે, તે ખૂબ જ કડક છે. બટ he is kind also. આપણને એવું લાગે કે આ શિક્ષક બહુ ડેન્જર છે, બહુ કડક છે, પણ ખરેખર છે એ લાગે છે કે ભાઈ બહુ કડક છે, છતાં પણ એ કેવા છે? ખૂબ દયાળુ છે. He teaches poor student free of cost. જોયું મિત્રો? તે free of cost એટલે ખૂબ જ ઓછી, સાવ મફતમાં, ફ્રી ઓફ કોસ્ટ. તે જે ગરીબ વિદ્યાર્થીઓ છે એને સાવ ફ્રીમાં ભણાવે છે. પછી in school functions he take part and give his all services. સ્કૂલના જે શાળાના ફંક્શન્સ હોય, રાષ્ટ્રીય તહેવારો દરમિયાન રાષ્ટ્રધ્વજને વંદન કરવાનું હોય અથવા તો સ્કૂલનો એન્યુઅલ ફંક્શન હોય, એ દરમિયાન એની બધી જ સેવાઓ છે એ સ્કૂલને પૂરી પાડે છે અને એમાં ભાગ પણ લે છે. પછી he is very mature with the students and sometimes he also looks like a student with all students. શું કહે છે કે ઘણીવાર બરાબર એ સ્ટુડન્ટ્સ સાથે ખૂબ જ હળીમળી જાય છે, બધા જ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ હળીમળીને રહે છે. અને ઘણીવાર અમને તો એવું લાગે છે કે એ સ્ટુડન્ટ સાથે સ્ટુડન્ટ બની જાય છે. સમજાણું મિત્રો? કેમ આપણે ઘણીવાર મમ્મી અને પપ્પા છે એ આપણો નાના ભાઈ બહેન હોય એની સાથે બાળક ભેગું બાળક બની જાય, એવી જ રીતે એક શિક્ષક છે એ સ્ટુડન્ટ સાથે સ્ટુડન્ટ બની જાય છે. Thus there are so many teachers in our school but with his qualities. Thus એટલે આ રીતે, THUS. Thus એટલે આમ અથવા આ રીતે, આમ અથવા આ રીતે, કે ભાઈ આ રીતે જે સ્ટુડન્ટ્સ છે એ બધાય એવું ઈચ્છે છે કે ઘણા બધા શિક્ષકો છે અમારી સ્કૂલમાં, કેટલા બધા શિક્ષકો છે, but thus there are so many teachers in our school but with his qualities. પણ તેની ખુદની ખાસિયતો, ક્વોલિટી, ગુણને લીધે, and his devotion to the school, ખૂબ જ એની શ્રદ્ધા, devotion એટલે શ્રદ્ધા, devotion એટલે શ્રદ્ધા, તેની શ્રદ્ધા છે સ્કૂલમાં કે સ્કૂલ છે મારી છે, મારે એને સારી રીતે ચલાવી છે, મારે સારું ભણાવે, એવી શ્રદ્ધાથી with his devotion to the school and student, અને તેના વિદ્યાર્થી પ્રત્યે પણ શ્રદ્ધા છે કે સ્કૂલ પ્રત્યે. મિસ્ટર શાહ ઇઝ માય મોસ્ટ ફેવરેટ ટીચર. શ્રીમાન શાહજી મારા સૌથી વધારે પ્રિય શિક્ષક છે. Really, I keep remember him in my heart for a lifetime. ખરેખર, really, હું આખા જીવન તેને મારા હૃદયમાં યાદ રાખીશ, તેને મારા મનમાં, મારા હૃદયમાં યાદ રાખીશ. Thank you, sir, for being our teacher. તમારો ખૂબ ખૂબ આભાર અમારા શિક્ષક બનવા માટે. તો મિત્રો, આ આખો જે નિબંધ છે, આખો જે પેરેગ્રાફ છે, એક શિક્ષક ઉપર લખાયેલો છે.
તમને કોઈ પણ ટોપિક આપે, ગમે ત્યારે કોઈ પણ ટોપિક આપે, તો એ ટોપિકમાં તમારે શું કરવાનું? સૌપ્રથમ ફોર્મેટ હું તમને શીખવાડીશ. ફોર્મેટ પ્રમાણે લખવું હોય તો એ રીતે લખવાનું, અને જો તમે તમારી મૌલિકતાથી લખો તો પણ સારું, પણ ધ્યાન રાખવાનું જે વાક્ય રચના છે, જે શબ્દો છે એ ખૂબ સરળ હોવા જોઈએ. ઇંગ્લિશ શબ્દ લખો તો બહુ એવા નહીં લખવાના કે જે તમે યાદ કરીને ડિફિકલ્ટ તમને લાગે, અથવા તો મગજથી તમે વિચારો તો કન્ફ્યુઝ થઈ જાવ. ખૂબ સરળ ભાષામાં, ખૂબ સરળ શબ્દોમાં નિબંધ તમે 150 વર્ડ્સમાં આરામથી લખી શકો. સમજણ? 150 વર્ડ્સ ના આવે, 250, 300, તમને જે રીતે ફાવે એ રીતે તમારે નિબંધ લખવાનો. તો પછી અહીંયા જે તમને શબ્દ લખી દીધા છે, આના સિવાય લગભગ ડિફિકલ્ટ વર્ડ કઈ છે નહીં. તો મિત્રો હવે કહેવાનું એ કે જે નિબંધ છે એ મેં તમને આપ્યો છે. હવે અહીંયા હોમવર્કની અંદર પણ લખી લેજો. હોમવર્કની અંદર તમારે આવી જ રીતે માય ફેવરેટ પર્સન છે, એમાં મેં તમને એક વ્યક્તિ માય ફેવરેટ ટીચર વિશે લખાયું. હવે તમારે માય ફેવરેટ ડોક્ટર, માય ફેવરેટ પર્સન એમાં મહાત્મા ગાંધી, માય ફેવરેટ પર્સન મહાત્મા ગાંધી, માય ફેવરેટ પર્સન ડોક્ટર, માય ફેવરેટ પર્સન મહાત્મા ગાંધી. આ બે નિબંધ તમારે લખવાના છે. મહાત્મા ગાંધી માય ફેવરેટ પર્સન અને માય ફેવરેટ પર્સન ડોક્ટર, આ બે નિબંધ તમારે તમારી રીતે હોમવર્કની અંદર લખવાના છે. જો આ નિબંધ તમે નહીં લખો તો પછી જે કોઈ વસ્તુ ભણાવી છે એનો કંઈ પણ ફાયદો થશે નહીં. એટલા માટે રિક્વેસ્ટ છે કે આ જે નિબંધ મેં તમને અભ્યાસ કરાવ્યો છે, જે ફોર્મેટ કરાવ્યા છે, જે આ બાજુમાં શબ્દો લખેલા છે, અને જે બે નિબંધ માય ફેવરેટ પર્સન ડોક્ટર અને માય ફેવરેટ પર્સન મહાત્મા ગાંધી, આ બંનેના તમારે હોમવર્ક કરવાના જ છે. અને આ હોમવર્ક તમે ગ્રુપમાં મોકલાવો, પર્સનલી મોકલાવો, તો એનાથી શું થશે કે તમારી મૌલિકતા વધશે. બોર્ડની અંદર બેઠા એટલે આમ આવડી જશે, પણ અત્યારથી પ્રેક્ટિસ નહીં કરો તો પછી તમને કંઈ આવડવાનું નથી. તો હવે રિક્વેસ્ટ છે કે તમે આ નિબંધ છે એ પણ તો શું કરશો, વ્યવસ્થિત રીતે તૈયાર કરી લેશો. અને આ નિબંધ છે એ તમારે પાછો એકવાર હોમવર્કમાં લખવો હોય તો લખી જ નાખજો, કારણ કે આ નિબંધનો ફોટો પાડીને પણ તમને આપું છું. આ એક નિબંધ પણ લખવાનો અને આ ટોટલ 3 નિબંધ લખવાના છે. આ લખેલો નિબંધ, બે હોમવર્કના નિબંધ, 3 નિબંધ લખવાના છે. તો હવે આવતા નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાર સુધી આનો અભ્યાસ વ્યવસ્થિત કરી લેજો. ઓકે, થેન્ક યુ.